નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત હોટ ટોપિક અને હું છું આપની સાથે કશિશ. દર્શક મિત્રો, 4 માર્ચના રોજ નેશનલ સેફટી ડે એટલે કે રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવે છે. આખો એક સપ્તાહ રાષ્ટ્રીય સુરક્ષાને ખાસ પ્રાધાન્ય આપવા માટે તેને મનાવવામાં આવે છે, તેની ઉજવણી કરવામાં આવે છે. 1972માં નેશનલ સેફટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો કે 4 માર્ચના રોજ રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણી કરવામાં આવશે અને તેના અનુસંધાને દર વર્ષે 4 માર્ચના રોજ ભારતભરમાં આની ઉજવણી થાય છે. મહત્વના ઉદ્દેશ્ય આની ઉજવણી પાછળના એ રહેલા છે કે લોકો સુરક્ષાના ઉપાયોને સમજે, સામાન્ય લોકોમાં સુરક્ષાનું જે પ્રાધાન્ય, સુરક્ષાના નિયમોનું પાલન કરવા માટે જાગૃતિ આવે, પછી લોકોની આત્મરક્ષા, રાષ્ટ્રની સુરક્ષા અંગે લોકોની અંદર જાગૃતિ આવે. એ તમામ ઉદ્દેશ્યો સાથે આ દિવસની ઉજવણી થાય છે અને આ વર્ષની થીમ ખાસ યુવાનો માટે આધારિત છે. યુવાનો જે સુરક્ષિત સંસ્કૃતિ વિકસાવવા માટે પ્રોત્સાહિત થાય, પ્રેરિત થાય તેવી આ વર્ષની થીમ છે. જે ગત વર્ષની થીમ હતી રોડ સેફટી હતી. તો ખાસ આ દિવસની જે ઉજવણી થઈ રહી છે, આ દિવસની ઉજવણીના અનેક ઉદ્દેશ્યો સાથે એના પર એ ઉજવણીથી લોકો પર કેવી અસર થાય છે તે અને કેટલી આવશ્યકતા છે રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણીની હાલના તબક્કે, તેના પર વિશેષ આપણે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે આપણી સાથે પેનલ પર જોડાઈ ગયા છે કેપ્ટન જયદેવ જોશી, કે જો સુરક્ષા નિષ્ણાંત છે, અને ઉત્પલ વોરા, કે જો સુરક્ષા નિષ્ણાંત છે. બંને મહેમાનોનું કાર્યક્રમમાં સ્વાગત છે. થેન્ક યુ. જયદેવભાઈ, સૌપ્રથમ આ દિવસની ઉજવણી થઈ રહી છે, આજે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ છે. આ ઉજવણીના અનેક ઉદ્દેશ્ય છે, કેવી રીતના જોઈ રહ્યા છો એને? જી કશિશ, સર્વપ્રથમ તો આજનો દિવસ જેમના માટે ઉજવાય છે એ સર્વે સુરક્ષા કર્મીઓ, એ યુનિફોર્મ સુરક્ષા કર્મીઓ હોય, આંતરિક સુરક્ષા કરતા હોય દેશની, એ લોકો હોય, જેમાં ઘણા બધા પેરા પોલીસિંગ, સિક્યોરિટી ગાર્ડ્સ, એ લોકો પણ સામેલ થાય છે. અને કશિશ, અત્યારના સમયમાં આપણે જે રીતે મહિલાઓ માટે સશક્તિકરણ અને મહિલાઓ પણ જે સામેલ છે યુનિફોર્મ સર્વિસીસમાં, એમને પણ આપણે થોડું વી શુડ રેકગ્નાઇઝ ધેમ અને યાદ કરીએ. અને સાથોસાથ આ સિક્યોરિટી ડે જે આજે મનાવીએ છીએ, ઇટ હેઝ ગોટ સમ કનેક્શન વિથ ધી નેશનલ સેફટી સ્ટેન્ડર્ડ્સ એન્ડ સેફટી કાઉન્સિલ ઓલ્સો. એટલે ફેક્ટરીઝમાં, વર્ક પ્લેસીસમાં, જે કોઈ બધી જગ્યાએ સેફટીને ધ્યાનમાં રાખીને જે સ્ટેપ્સ લેવાતા હોય છે, એના ઉપકરણ છે, ફાયર ફાઇટર્સ ઓલ્સો, એ બધાની વાતોને યાદ કરવાનો, એમના કામોને બિરદાવવાનો દિવસ. અને સેફટી એક એવી વસ્તુ છે જે દરરોજ ઇક્વલ ઇમ્પોર્ટન્સ રાખે છે. કોઈ ફેક્ટરીમાં કે કોઈ મોરચા ઉપર કે ડિફેન્સમાં, કોઈ પણ જગ્યાએ આપે ગઈકાલે કરેલું સારું કામ આજના દિવસે તમને સિક્યોર છો એવો ભરોસો ના આપી શકે. એ દરરોજ કરવાની વાત છે. તો આજના દિવસે રાષ્ટ્રને વધારે સુરક્ષિત સિક્યોરિટી વાઇઝ અને વધારે સેફ વર્ક પ્લેસ સિક્યોરિટી અને વર્ક પ્લેસના કામથી, અને એક ઉમેરો જો કરું તો બહેનો માટે પણ બધા વર્ક પ્લેસીસ એક સિક્યોર, સારી જગા રહે. મા બાપને, દીકરીઓને કામ કરવા જતા મોકલવામાં ડર ન લાગે. હૈદરાબાદ, બેંગ્લોરના અનુભવો આપણે જોતા હોય છે, જ્યાં મહિલાઓ પર સાથી કર્મી, કેબ ડ્રાઈવર્સ કે એ લોકો દ્વારા કંઈ થયું હોય. આ બધી બાબતોને આપણે આપણો રિઝોલ્વ મજબૂત કરવાનો જે નિર્ધાર છે, એને પુનર્જાગૃત કરવાના દિવસ તરીકે પણ લેવો જોઈએ. ઉત્પલભાઈ, આપ કેવી રીતના જોઈ રહ્યા છો દિવસના અનેક ઉદ્દેશ્ય છે, સાથે સૈનિકોની પણ કામગીરી, જે લોકો પોતાના જીવના જોખમે ભારતની સીમા પર જે દિવસ રાત એક કરીને આપણા માટે લડી રહ્યા છે કે આપણે શાંતિથી સૂઈ શકીએ, તેમની કામગીરીને બિરદાવવાનો પણ આજનો દિવસ છે. અને સાથે નેશનલ સિક્યોરિટીને લઈને હાલ ઘણા બધા ઇસ્યુઝ પણ છે, કેવી રીતના જોઈ રહ્યા છો આને? કશિશ, તમારી વાત બિલકુલ સાચી છે, પણ આ પહેલા કેપ્ટન જયદેવભાઈએ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે સેફટી કન્સર્ન્સ અને સામાજિક સેફટીની જે એમણે વાતો કરી એને હું બિલકુલ સપોર્ટ આપું છું. એટલે એટ ધ મોમેન્ટ હું એને આઈ વિલ નોટ ટચ અપોન સેફટી ઇસ્યુઝ, પણ આઈ વિલ ટચ અપોન ધ નેશનલ સિક્યોરિટી ઇસ્યુઝ. અને ધેટ નેશનલ સિક્યોરિટી ઇસ્યુઝ વિલ ડેફિનેટલી બ્રિંગ નેશનલ સેફટી ઓલ્સો. અને માટે તમે મને જે સવાલ પૂછ્યો છે કે સૈનિકોની કામગીરીને તમે કેવી રીતે જુઓ છો, you see, this nation unfortunately has not understood, but we have to now drive that particular point at home, and we have to make them make the viewers understand that this is not just one day event or just a passing by event. એ આપણા જેવા દેશની કે જે ત્રણેય સરહદો ઉપર જ્યારે થ્રેડ તોળાઈ રહેલી હોય,
whether it is western border, northwestern border, northern border અને ઈસ્ટર્ન સેક્ટર LAC કે જે વર્ચ્યુઅલી એક્ટિવેટ થઈ છે અને જ્યાં ચાઇના પાકિસ્તાનનું કોલ્યુશન ને નક્સસ is creating threat for us on a real time basis અને જે જાતનો સિનારીઓ ત્યાં ડેવલપ થયો છે ને આપણા જવાનો ત્યાં આગળ દિવસ રાત in a very very hostile weather and hostile environment એની અંદર જે રીતની સેવા કરી રહ્યા છે એ આ બધી વસ્તુ લોકોના ધ્યાનમાં છે, લોકો બિરદાવે છે, પણ at the same time we have to be with them if અને જે જાતનો physical, mental, moral support that needs to be extended should be done at every level, at a government level, at સામાજિક લેવલ ઉપર પણ માટે જે જાતનો એમના ફેમિલીઝને સપોર્ટ આપવો જોઈએ, એમને માટે જે જાતના સેફટી મિકેનિઝમ કરવા જોઈએ કે જેથી કરીને the proverb that a good soldier always keeps the home front happy. તો સોલ્જર તો હોમ ફ્રન્ટ હેપી રાખશે પણ સાથે સાથે જે બીજા લોકોની જવાબદારી છે અને જે ગવર્મેન્ટની જવાબદારી છે that also has to be in totality so that he is sure કે કાલ ઉઠીને should something go wrong and if the situation demands for me to give a supreme sacrifice then I am sure my family will be in safe hands and safe environment. So that is what is needed. And માટે I am not talking about some financial aid or something like that. The architecture that needs to be created wherein in the absence of a particular soldier, sailor or a airman ultimately the nation will take care of him and provide him safety. And if that happens, that soldier, airman or sailor એના જે કામથી જે ડેડિકેશનથી જે સર્વિસીસ the army, navy and air force જે જાતનું duty towards nation perform કરશે ત્યારે nation will also feel safe and a nation will also not be threatened from the external sources. So માટે we are a peninsular nation. 7,516 કિલોમીટરનો દરિયાકાંઠો છે અને જે જાતના the slopes they આપણા આજુબાજુથી પસાર થઈ રહ્યા છે ત્યાં દરિયા ઉપર પણ અત્યારે હવે બધો ભય તોળાઈ રહ્યો. આપણી air defense identification zone also we have to ensure that it is not violated. And therefore at this moment of time we have to highlight this issue અને આપણા દેશના youthને motivate કરી અને આ જે challenging ને adventurous career છે એને adopt કરવા માટે પણ we have to motivate them so that right kind of people we get at both the level, the officer level as well as the sailor, airman and this the soldier level, so that the influx into the armed forces is not hampered and we get the right kind of caliber and quantity to ensure that our the security and safety as a nation is not threatened. That is what is needed. And it is not just a one of its event. It is a nation's commitment, and that commitment has to be honored by the nation and the society. When I say society means samaj, and this is a very very big challenge. The Western countries and USA, Russia, and even today also you see how Ukraine લોકો મધરલેન્ડની સુરક્ષા માટે how they are coming forward. They've sent their children and women out in the buses to safe places. But even every man is picking up the Kalashnikov and being part of the safety mechanism of the territorial defense mechanism. So that there are certain things we have to learn, and therefore the military history plays a very very important role in the civilization of the country. And from the First World War, from the Second World War, from the Cold War, or even from the ongoing war, there are lots of lessons for India, and taken in a right way it can put us as a nation on a right path. Because no nation, mark my words, no nation without a military might, economic might or production and manufacturing might can come out to be a regional power. But નારેબાજી ને ગાણા ગાવાથી કઈ નથી થવાનું. Start preparing your nation. It's a long term commitment, and unless the nation works hard, people will not take notice of ourselves. We have to prepare the nation in totality. બિલકુલ. જયદેવભાઈ, એક બાજુ આપણે જોઈ રહ્યા છીએ જે નેશનલ સિક્યોરિટીની વાત ઉત્પલભાઈ દ્વારા કરવામાં આવી છે. હવે સામાજિક સિક્યોરિટીની વાત કરીએ, સામાજિક સુરક્ષાની. આપણે અહીંયા જોતા આવીએ છીએ ભારતમાં સામાજિક સુરક્ષાની જે પરિસ્થિતિ છે દિવસે ને દિવસે ગથડી રહી છે. ભારત હોય કે પર્ટિક્યુલર ગુજરાત હોય,
સ્થિતિ ખરાબ થઈ રહી છે, સેલ્ફ ડિફેન્સ શીખવાની એટલી જ આવશ્યકતા છે અને આ દિવસની ઉજવણીનો એક ઉદ્દેશ્ય એ પણ છે કે લોકો આત્મરક્ષા તરફ પ્રોત્સાહિત થાય, આત્મરક્ષા કેવી રીતના કરવી તે શીખવા માટે પણ પ્રોત્સાહિત થાય. શું કહેશો આપ આના પર? કશિશ, આપ એકદમ સાચું કહો છો કે આત્મરક્ષા કઈ રીતે કરવી એના માટે લોકોએ પ્રેરિત થવાની જરૂર છે. હવે આત્મરક્ષા કરવા માટે સૌથી પહેલી વસ્તુ જે જરૂરિયાત છે એ છે ફિઝિકલી ફિટ હોવું. હવે ફિઝિકલી ફિટ હોવા માટે એક્સરસાઇઝીસ છે, પણ સાવ હું આપણી ચેનલના દર્શકોના આપના માધ્યમથી દર્શકો એવી વાત કરીએ કે હજી પણ ક્યાંક ને ક્યાંક સ્કૂલોમાં શનિવારનો પહેલો પીરિયડ પીટી એ સિવાય અથવા સાંજે એકાદો સ્પોર્ટ્સ કે ગેમ એ સિવાય ફિઝિકલ ફિટનેસ ઉપર આપણું કેટલું ધ્યાન હોય છે. આપણે એ પણ વસ્તુસ્થિતિ જોઈએ કશિશ, આપણે સ્ટુડિયોની બહાર, છાપાઓની બહાર જે ઓન ગ્રાઉન્ડ રિયાલિટી છે એ જોઈએ તો રાજકોટમાં જ, અમદાવાદ, બરોડા, સુરત બધી જગ્યાએ મેરેથોન થાય છે. અમુક લોકો લોંગ ડિસ્ટન્સીસ રન કરે છે, અમુક લોકો ફન મેરેથોનમાં દોડીને સેલ્ફી પડાવતા પડાવતા આનંદ કરતા કરતા વોકિંગ કરતા આવે છે. સો ધેટ એન્ટાયર કલ્ચર હેઝ ટુ ચેન્જ, કે જેમાં ફિઝિકલી ફિટ હોવું એ જરૂરી છે. હમણાં તાજેતરની રશિયાની જ વાતો ચાલે છે ને, એટલે રશિયાની પણ વાત કરીએ. જે રશિયાના છેલ્લા ઝાર હતા, જે છેલ્લા તેના રાજવી હતા, એમને છેલ્લે અમુક એમની જિંદગી બહુ ખરાબ રીતે કરુણ અંત આવ્યો, પણ એ આવવાની પહેલા એમને જ્યારે એમના પરિવાર સહિત બંધક બનાવવામાં આવ્યા ત્યારે પણ એમને 1 કલાક ફિઝિકલ ફિટનેસ માટે આપવામાં આવતો એક બંધક તરીકે. પણ એ પ્રકારના કલ્ચરલ ચેન્જની જરૂર છે. અને આપણે કીધું સામાજિક સુરક્ષા, આપણે સુરક્ષા ફિઝિકલ ફિટનેસની વાત કરી, હવે સમાજની વાત કરીએ. કોમોડોર ઉત્પલ વોરા સાહેબે ખૂબ સરસ વાત કરી જ્યારે એમણે કીધું કે સોલ્જર ઇઝ હેપી હુ કીપ ધી ફ્રન્ટ હોમ ફ્રન્ટ હેપી. ઘર સુધી પહોંચવાનું છે, શહીદ સૈનિકોના ઘર સુધી પહોંચવાનું છે. અને જે સમાજ એક શબ્દનો ઉલ્લેખ થયો એમાં પણ એક રિયાલિટી ચેક કરીએ. ગ્રીષ્મા વાળો હત્યાકાંડ કઈ જૂનો નથી થયો. રાજકોટમાં આજે પણ એક એવો જ બનાવ બન્યો છે જેમાં એક યુવકે એક યુવતીનું મારી નાખી, કદાચ કથિત રીતે અત્યારે વાત છે, અને પછી એને એ નાટક કર્યું કે અમે બંને સાથે આત્મહત્યા કરી હતી અને પછી એને કઈ નહોતું. આવા બનાવો બને છે. અને આના પછી અચાનક જ એક રાફડો ફાટે છે સેલ્ફ ડિફેન્સ ક્લાસ ફોર ગર્લ્સનો, બહેનો માટે દુર્ગા શક્તિ બનાવવાનો, એમને સ્કૂટીને પેટ્રોલિંગ માટે આપવાનો. ત્યારે પણ એક છેલ્લી વાત કહીને પૂરું કરું કશિશ, ત્યારે પણ સામાજિક સુરક્ષાની વાત થાય છે. આ કેમ્પ થાય છે. આ કેમ્પ યા તો કોઈ પોલિટિકલ પાર્ટી કરે છે, યા કોઈ એક ચોક્કસ વિચારધારા રાખનારી સ્ટુડન્ટ યુનિયનો કરે છે કોલેજોમાં, અથવા અમારી જ્ઞાતિ અમારા સમાજ માટે. જેમ આતંકી કે દુશ્મન કોઈ ધર્મ જ્ઞાતિ લઈને નથી આવતો અને આખા ભારત ઉપર હુમલો કરે છે, એમ આવો જે કંઈ પણ હુમલા છે બહેનો દીકરીઓ ઉપર, એ સમાજ અને જ્ઞાતિથી ઉપર છે. દરેક દીકરી ભારતની દીકરી છે. એ રીતે આપણે કલ્ચરલ ચેન્જ, ફિઝિકલ ફિટનેસને અલગ રીતે સમજવાની અને સમાજને એના સમગ્રતા સાથે સમજવાની જરૂર છે, નહીં કે નાના નાના વાળાઓમાં આપણે એને વધુ વિભાજિત કરીએ. બિલકુલ, ને સામાજિક સુરક્ષા તરફ લોકોને પણ જાગૃતિ લાવવાની જરૂર છે, લોકોને પણ સમજવાની જરૂર છે. કારણ કે જે આપણે પરિસ્થિતિ હાલ જોઈ રહ્યા છે ભારતની, ગુજરાતની, ખૂબ જ કથળી રહી છે સામાજિક સુરક્ષાના અનુસંધાને. ઉત્પલભાઈ, હવે એક બાજુ આ વર્ષની જે થીમ છે કે યુવાનોને સુરક્ષિત સંસ્કૃતિ વિકસાવવા તરફ પ્રોત્સાહિત કરવા, પ્રેરિત કરવા. યુવાનો દેશનું ભવિષ્ય છે. હવે જે પણ જે વિચારધારા રહેશે યુવાનોની રહેશે. ઘણા બધા જાગૃત યુવાનો પણ છે, પરંતુ ઘણા એવા પણ યુવાનો છે કે જેઓ સાવ પોતાની લાઈફ બરબાદ કરી રહ્યા છે. એ લોકો આવી રીતના, જે આપણે ગ્રીષ્માની જે જયદેવભાઈ દ્વારા વાત કરવામાં આવી, જે એમાં પણ એક યુવાન હતો તેના દ્વારા આવી રીતના, એટલે યુવાનોની માનસિક સ્થિતિ પણ ધીરે ધીરે કથળી રહી છે. તેનું પરિણામ આપણે જે આ સામાજિક જે હાલ પરિસ્થિતિ નિર્માણ પામી રહી છે તે આપણે જોઈ રહ્યા છે. તો આના માટે કેવી રીતના પગલાં ભરવા કે યુવાનોની માનસિકતામાં થોડા સુધારા આવે, યુવાનો જે સુરક્ષિત સંસ્કૃતિ વિકસાવવા તરફ પ્રેરિત થાય? કશિશ, તમે બહુ સરસ વાત કરી છે. અને ટુ બી ઓનેસ્ટ વિથ યુ, the fountainhead of such kind of the feelings is called the character. અને માટે તમને જો ખ્યાલ હોય તો in olden times the methodology of preparing જે યુવાનોને પ્રિપેર કરવા માટે used to start from ગુરુકુળ. અને ગુરુકુળની અંદર ઋષિ મુનિઓ એ પોતે એટલા બધા જ્ઞાનનો ભંડાર હતા અને ત્યાંથી ધી ફાઉન્ટન હેડ યુઝ ટુ ફ્લો.
What we need are the right kind of people who can give the basic infrastructure, architecture for a child to convert himself into an ideal human being or a citizen of the country. તમે અત્યારે દેશમાં જુઓ how આ બધા યુવાનો ડ્રગ્સ ને બધાની અંદર એનો લાઈફ વેડફી રહ્યા છે. Thousands of crores worth of drugs is coming via sea or via the land border from Afghanistan or from the Middle East or West Asia, and it is becoming an obsession. Similarly, earlier, in olden days, મને permit me to say એક કહેવત હતી, proverb હતી. If wealth is lost, nothing is lost. If health is lost, something is lost. But if character is lost, everything is lost. So therefore, અને આ બધું હવે અત્યારે શીખવાડવાની આ બધી જરૂર, it should come from within, that I have to be a good citizen of the country, I have to take care of my country, and I have to owe something to my motherland. So when your duty to your motherland gets more important than your mother, that is the time you are a good citizen. So therefore, this is the necessity. And no amount of guidance and everything can play a role unless the national environment is so created that જ્યારે લોકો પૈસા માટે ના ભાગે, then they don't start cutting corners. They ask themselves to their inner soul that, hey, am I doing right thing? Am I on the right path? Should I do this? Or am I on a wrong path? Is there a need for me to do something better? And that is how, when your inner soul starts talking to you or starts stopping to you, that is the time you are on a right path and nation is on a right path. માટે જ્યાં સુધી તમને તમારો અંતરાત્મા એવું ના કહે કે આ easy way to, you can make easy money by easy way. You cannot, you can, somebody will always tell you કે હવે GST return ભરવાની શું જરૂર છે? ક્યાં ગવર્મેન્ટ જોવાની છે? કરી નાખને કંઈ થોડું. ઇન્કમ ટેક્સ રિટર્નની અંદર થોડા ઘોટાળા કરી નાખને. But see, these are all small things, but these are a indicator of a good human being, an average human being, or a bad human being. So a nation cannot be a good nation, and unless the corruption is rooted out, and people at large, from our own nation, they start asking their inner soul. માટે તમે જે કહો છો ને, આ બધા themes and all are very good. We have to drive our nation to be good citizen of the country. That is what is needed. And therefore, the people, those who guide them, they must come out as a role model. Ideal people. કે જેને imitate કરીને people can, graduate. They can look up to them. માટે either whether it is politicians, whether સામાજિક સંસ્થાના લીડરો, whether it is, military leaders, or, institutional leaders, or educational professors and leaders, they have to live up to their, their role. When all these people, when they start living up to the role, the basic architecture will be created and Samaj will be lifted, society will be lifted, and that will contribute to making a good nation. And when nation becomes like this, it becomes a strong nation and safety of that nation becomes endurable. That's true. જયદેવભાઈ, એક બાજુ ઉત્પલભાઈ દ્વારા જે રીતના કહેવામાં આવ્યું કે યુવાનોને યોગ્ય માણસો, યોગ્ય વ્યક્તિઓ જોઈએ છે કે જે તેમને તેમના જીવનમાં રોલ મોડેલ બની શકે, તેમને એક સારા સિટીઝન બનવા માટે મદદ કરી શકે. આપણે જે યુક્રેનનું ઉદાહરણ ઉત્પલભાઈ દ્વારા આપવામાં આવ્યું કે યુક્રેનમાં ત્યાંના સ્થાનિકો પણ એવી રીતના સામે લડત ઉપાડીને બેઠા છે પોતાના દેશને બચાવવા માટે. ભારતમાં ઘણા બધા દેશભક્ત પણ છે, પરંતુ ઘણા બધા એવા પણ છે કે જેને કોઈ ફરક જ નથી પડતો. હવે આપણે જ્યારે યુવાનોની વાત કરીએ, યુવાનોમાં ઘણા બગડેલા યુવાનો છે કે જો આ નશાને બધામાં ચડી ગયા છે, પરંતુ ઘણા બધા જાગૃત યુવાનો છે, ઘણા બધા એવા યુવાનો છે કે જેઓને પોતાના દેશ માટે કંઈ કરવું છે. પરંતુ ઘણા યુવાનો એમાં પણ આપણે બાયફર્કેશન કરીએ કે અમુક જ્યારે દેશ માટે કંઈ કરવા માટે કદાચ પોલિટિક્સમાં જાય તો પછી એ રાજનીતિનું એમાં પડી જાય ને પછી દેશ માટે જે કરવાનું એમાં એ લોકોને એ યોગ્ય એ લોકો પગલાં ભરી ના શકે. અને ઘણા એવા હોય છે કે જેઓ દેશ માટે કંઈક કરવાનો પ્રયાસ કરે પરંતુ તેમને ફાઇનાન્શિયલી એવી મદદ ન મળતી હોય કે કોઈ લોકોને કન્વિન્સ કરવા માટે તેમની પાસે એટલું પાવર ઓછું પડતું હોય. તો હવે એવા યુવાનો છે કે જેઓને બીજા યુવાનોને સુધારવા છે ને આવા દેશભક્તિ અથવા તો નેશનલ સિક્યોરિટીને વધુ સારી રીતે, સામાજિક સિક્યોરિટીને વધુ સારા સ્તર ઉપર લઈ જઈ શકે તેવી રીતના પ્રેરિત કરવા હોય, પ્રોત્સાહિત કરવા હોય, તો એ યુવાનો દ્વારા કેવા પગલાં ભરવા? ખૂબ સારો સવાલ છે આપનો. એટલા માટે કે ભારત પાસે સૌથી વધારે મજબૂત અને સૌથી વધારે મોટી માત્રામાં યુવાધન છે.
હવે યુવાધન ત્યાં સુધી રહેશે જો એ યુવાને આપણે ચેનલાઇઝ કરશું. નહીં તો આ જ જેને આપણે યુવા ધન કહીએ છીએ એ આપણને આપણી રાજધાનીઓમાં પરીક્ષા નથી લેવાતી એટલે આંદોલનમાં બેસાતું દેખાશે, પેપરો ફૂટે છે એટલે એનો વિરોધ કરતું દેખાશે, કે પછી ગેરમાર્ગે દોરાતું દેખાશે. આ યુવાધનને ચેનલાઇઝ કરવાની જરૂર છે. સારી વાતો, સુફિયાણી વાતો ઘણી થઈ શકે, પણ જો આપણે કોઈને કોઈ રીતે if we can find out heroes within them, એમનામાંથી જ કોઈ હીરો એ જેની સાથે રિલેટ કરી શકે, પોતાની જાતને એની સાથે સરખામણી કરી શકે અને અનુસરવાનું મન થાય, એ પ્રકારના હીરોઝ જો આપણે એમની સામે પ્રસ્તુત કરી શકીએ તો કદાચ જે આપ ઈચ્છો છો કે આપ વિચારો છો યુવાનો માટે શું થવું જોઈએ એ કામ થઈ શકે. હવે એ કઈ રીતે કરી શકાય? બહુ હિસ્ટ્રીમાં પાછળ જવાની પણ જરૂર નથી. 60-70 વર્ષ કે થોડું વધારે કેટલાય આપણા યુવાનોએ આઝાદી માટે ઘણું બધું કર્યું છે. આઝાદી કા અમૃત મહોત્સવ જ્યારે આપણે ઉજવતા હોય ત્યારે ખાલી એક એક્સરસાઇઝ કરીએ ને કશિશ આપણે કે 40 વર્ષથી ઓછા, 40 સુધી રાખીએ, 40 વર્ષથી ઓછા એવા કેટલા ક્રાંતિકારીઓ હતા જે આઝાદીની લડતમાં સામેલ હતા એ નામ લખીને આપો. શું 15-20 થી વધુ પહોંચી શકાશે? પણ આમથી ઘણા બધા વધારે છે. પુસ્તકો પણ લખાણા છે આમના ઉપર. પુસ્તકો દ્વારા, ડોક્યુમેન્ટરી દ્વારા, સરકારના કાર્યક્રમો દ્વારા આવા યુવાનોના સારા કામોને આપણે યુવાનો સુધી પહોંચાડીએ તો કદાચ સુફિયાણી વાતોથી દૂર અમારામાંનો કોઈ એક છે આવું કરી શકે તો અમે પણ કરી શકીએ. એ પ્રકારનો જે સ્પાર્ક જે છે એ એમનામાં ઇગ્નાઇટ થાય અને યુવાનો છે કદાચ ભૂલ કરશે. લેટ અસ ગીવ ધેમ અ લિટલ લૂઝ રોપ. એમને થોડાક તો સામેલ કરીએ જેમ મિલિટરીમાં હોય છે. અને કોમોડોર ઉત્પલ વોરા સર વુડ એગ્રી ટુ ઇટ કે એકેડેમીઝ થી માંડીને ઉપર સુધી એક ઓવર સ્ટડી, એક અંડર સ્ટડી હોય કે જે એક સિનિયર છે, એક જુનિયર છે. બધી જગ્યાએ વોલેન્ટરી સર્વિસ કરો. સરકારને આર્થિક ખર્ચ ન આપવો તો કઈ વાંધો નહીં. સરકારી જગ્યાઓમાં, સામાજિક જગ્યાઓમાં, બીજી બધી જગ્યાએ જે એક સિનિયર વ્યક્તિ હોય એની સાથે કોઈ એક અંડર સ્ટડી ટાઈપ વ્યક્તિને એનો એક વોલેન્ટિયર પ્રોગ્રામ ચલાવો, એક સર્ટિફિકેટ કોર્સ કરાવો કે આટલી કલાક આપીશ તો તને આ થશે. આ કરવાથી જો કંઈ થાય તો આપણે મે બી વી કેન રીચ આઉટ ઇન અ બેટર એન્ડ મોર કન્સ્ટ્રક્ટિવ વે. નહીં, બિલકુલ. ખાસ તો જે રીતના આપણે યુવાનોને એ રીતના પ્રોત્સાહિત કરવા કરી શકીએ છીએ, પરંતુ જો કોઈ એક યુવાન હોય કે એક આખું એક પર્ટિક્યુલર ગ્રુપ હોય, જી હા જી ઉત્પલભાઈ. ના, હું જયદેવભાઈએ જે કહ્યું ને એની ઉપર એક જ વાત એડ કરવા માંગુ છું કે there has to be કશિશ a code of conduct, and code of conduct જો તમે establish in armed forces is very clear that there are certain things are acceptable and certain things are no. Mate, if a person gets involved in certain dubious activities and all that, he's discarded from within, and people just shun him out. And forget that he will be either there will be a court of inquiry or court martial, it's a different matter. But fact is that the society of the armed forces will not accept him, will shun him out of the society. That this can't, a person cannot be part of our society in armed forces. Similarly, our society also should draw a line. અત્યારે તમે જુઓ યુવાનો, there are many with whom I have interacted. To my horror, people have asked me a question. હું શું કામ કે ગાલવાન ઘાટીની અંદર જઈને -12 ડિગ્રી ને -18 માં બેસીને મારી જિંદગી બરબાદ કરું? અહીંયા બેસીને મને જો લાખ રૂપિયા મળતા હોય તો હું શું કામ ત્યાં મારે જવાની જરૂર છે? Now, this is a thought process. This is a process of mind. Now, if somebody has planted this kind of thought process, in the young person's mind. So, what must come out from the society is that a person who has made easy money easy way in easy manner, અને ભલે મર્સિડીઝ ચલાવતો હોય કે BMW ચલાવે કે ઉદ્યોગપતિ બની ગયો હોય, પણ એને he or she should not get that social acceptability, because inside we know that this man is not a clean man with a clean money. He cannot get that kind of a aura. So therefore, even if you do wrong and you become a man of repute by doing wrong things, the society should shun you out. In Haryana, there is a proverb that no matter what you happen, but they say, aaj se tera hukka pani band. The meaning of that hukka pani band means the society, or the sarpanch and the society will not accept you.
This is how, we have to, we have to evolve. It's hard, I mean, it's a hard talk, but it's necessary for this country. That, in this country, people have no education, people have no background, people have, I mean, nothing much to talk about it, but they're rolling in hundreds of crores of rupees. And people get mesmerized by such people. And they become their role model. તો લોકો પૂછે નહીં કે જો 8મા ધોરણ પાસ થઈ અને આ માણસ 200 કરોડ રૂપિયાની અંદર રોલ કરી રહ્યો છે તો મારે ભણવાની શું જરૂર છે? And therefore there is a need to make the ground clear that this is not acceptable, and therefore you must strive for excellence. Then this nation will become a nation of excellence. Why we do not have so much of R&D base? Why USA is USA? Because there are such a strong R&D base in that country. The kind of laboratories they have, kind of R&D institutions are there, kind of universities are there, kind of professors are there. So, I mean, it's an endless process, Kashish. And we have somehow lost out 50 years. But there is no, I mean, they say that sometime you have to begin. This is a great nation. And even if we have lost out the opportunity, it's, we have to start afresh and start building this great nation. Because 70 years is not a great time. We are still a young nation. We are an evolving nation. Yeah, that's true. બિલકુલથી એક બાજુ જ્યારે રાષ્ટ્રીય સુરક્ષાની વાત આવે છે, હજી ઘણા બધા એવા પગલાં પણ ભરવાના છે કે જેનાથી યુવાધન પ્રેરિત થાય, રાષ્ટ્રીય સુરક્ષામાં પોતાનો ફાળો આપવા માટે સામાજિક સુરક્ષાની સ્થિતિ જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ તેમાં પણ હજી ઘણા બધા સુધારા લાવવાની જરૂર છે. અનેક પગલાં યુવા દ્વારા, સાથે જે સિક્યોરિટીના સુરક્ષાકર્મીઓ તમામ છે તેમના દ્વારા પણ ભરવાની જરૂર છે. ઓવરઓલ સમાજે આગળ આવવું પડશે જો તમારા દેશની અને તમારા દેશના લોકોની સુરક્ષા અને તમારે તેની પરિસ્થિતિ સુધારવી હશે તો. ખાસ વિશેષ ચર્ચા આપણે આના પર કરી છે. આજે રાષ્ટ્રીય સુરક્ષા દિવસ છે, તેની ઉજવણીના ઉદ્દેશ્યો અને તમામ કેવી રીતના પગલાં ભરવા જોઈએ દેશની સુરક્ષાને સુધારવા માટે તેના પર ચર્ચા કરી છે. ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાયા હતા જયદેવભાઈ અને ઉત્પલભાઈ. બંને મહેમાનો કિંમતી સમય ફાળવીને કાર્યક્રમમાં જોડાયા. ખૂબ આભાર. દર્શક મિત્રો, હોટ ટોપિકને આજે સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી કશિશને આપશે રજા. નમસ્કાર.